नमस्कार मित्रों, स्वागत है अपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आजना आ वीडियो में आपणे जे औद्योगिक अथवा तो जे वाणिज्य हेतु माटे वीज कनेक्शन कई रीते मेळवी शकाय तेना विशे माहिती मेळवीशुं। ते पहला जो अपनी आ चेनल पर नवा आवेला होय अने चेनल ने हजू सुधी सब्सक्राइब न करी होय तो चेनल ने सब्सक्राइब करी अने बाजू में रहेल बेल आइकॉन प्रेस करी लेवा विनंती, जेथी करी अपनी चेनल पर ज्यारे पण नवी माहिती मूकवामां आवे त्यारे तेना विडियोनुं नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय अने तमने उपयोगी माहिती मळती रहे। तो चालो शुरू करीए आजनो आपणो आ विडियो। औद्योगिक वाणिज्य वीज कनेक्शन मेळवो, जेमां घरघंटी माटे, कोई फेक्टरी माटे, कंपनी माटे वीज कनेक्शन मेळवुं होय तो कया कया डॉक्युमेंट जोईशे, पछी तमारे ते पीजीवीसीएलमांथी मेळवुं होय, एमजीवीसीएलमांथी मेळवुं होय, यूजीवीसीएलमांथी मेळवुं होय के पछी डीजीवीसीएल वीज कंपनीमांथी मेळवुं होय। परंतु सामान्य रीते मोटा भागना डॉक्युमेंट तमाम कंपनीओ द्वारा एक सरखा मांगवामां आवता होय छे, कदाच कोई माइनोर डॉक्युमेंटमां फेरफार आवी शके छे। तो मित्रों, वीज कनेक्शन लेवा बाबतेना आपणे अलग अलग मुद्दा उपर वीडियो बनावी अने माहिती मेळवी रह्या छीए, जेमां आपणे अगाउ जे घर माटे वीज कनेक्शन कई रीते मेळवुं तेना माटे कया कया डॉक्युमेंटनी जरूर पड़शे तेना विशे चर्चा करी गया, अने त्यार पछी जे आपणे बीजो वीडियो मूक्यो तेमां खेती माटे जे थ्री फेज वीज कनेक्शन मेळवा माटे कया कया डॉक्युमेंटनी जरूर पड़े छे तेना विशे पण माहिती मेळवी गया। तो आजना वीडियोमां आपणे औद्योगिक हेतु माटे वीज कनेक्शन केवी रीते मेळवी शकाय अने तेना माटे कया कया डॉक्युमेंटनी जरूर पड़शे तेना विशे चर्चा करीशुं, अने त्यारबाद जे आपणे अलग टेम्पररी एटले के हंगामी वीज कनेक्शन छे तेना माटे कया डॉक्युमेंट जोईशे, खेतरमां घर होय एटले के फार्म हाउस होय तेना माटे वीज कनेक्शनमां कया डॉक्युमेंट जोईशे, अने वीज कनेक्शनमां जो कोईने नाम चेन्ज करवू होय एटले के नाम बदलवू होय तो तेना माटे कया डॉक्युमेंटनी जरूर पड़शे, कया फॉर्मनी जरूर पड़शे तेना विशे क्रमशः विगतवार आपणे माहिती मेळवता જઈશું। तो चालो आजे आपणे औद्योगिक हेतु माटे वीज कनेक्शन बाबतेनी माहिती मेळवीए। तो मित्रों, औद्योगिक के पछी वाणिज्य हेतु माटे वीज कनेक्शन लेवू होय त्यारे आ मुजबना डॉक्युमेंटनी जरूर पड़ती होय छे। तो तेमां सौ प्रथम क्रम नंबर एक उपर जोईए तो फॉर्म नंबर A1 नी जरूर पड़े छे। तो आ फॉर्म छे ते आपने जे पीजीवीसीएल, डीजीवीसीएल, एमजीवीसीएल के पछी यूजीवीसीएल नी कचेरी होय त्यांथी तमने मळी जशे, अथवा तो जो तमे ते फॉर्म जोवा मागता होय तो आपणो जे ब्लॉग के वेबसाइट छे trickgujarati.com तेना उपर जई अने तमे आ फॉर्म डाउनलोड करी अने जोई शको छो। त्यार पछी क्रम नंबर बे उपर जोईए तो पासपोर्ट साइजना फोटा। हाँ मित्रों, आपणे ज्यारे फॉर्म भरीए छीए त्यारे फॉर्ममां लगावा माटे पासपोर्ट साइजना फोटानी जरूर पड़शे। त्यार पछी क्रम नंबर त्रण जोईए तो आधार कार्ड, ચૂંટણી કાર્ડ, તો અરજદારનું આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ કે પછી કોઈ પણ બીજું અન્ય જે ઓળખનો પુરાવો હોય જેમ કે ડ્રાઇવિંગ લાયસન્સ હોય, પાન કાર્ડ હોય તે પણ ચાલી જશે। તો મિત્રો, ઓળખના પુરાવા તરીકે કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે। ત્યાર પછી ક્રમ નંબર 4 જોઈએ તો રેશન કાર્ડની નકલ। ત્યાર પછી ક્રમ નંબર 5 છે કે જો અરજદાર તરીકે કોઈ કંપની, ટ્રસ્ટ, શૈક્ષણિક સંસ્થા કે સરકારી વિભાગ હોય તો તેવા કિસ્સામાં તે કંપની, ટ્રસ્ટ, શૈક્ષણિક સંસ્થા કે સરકારી વિભાગના જે સક્ષમ સત્તાધીશ હોય જેમ કે બ્રાન્ચ મેનેજર હોય, આચાર્ય હોય, કાર્યપાલક ઇજનેર હોય વગેરે, તો તેમના દ્વારા જે જરૂરી ઠરાવ કે સંસ્થાના ઓથોરિટી લેટર સાથે બીડી અને અરજીપત્રકમાં સહી કરવાની રહેશે। એટલે કે અરજીપત્રકની સાથે જે ઓથોરિટી લેટર હોય છે તે ઓથોરિટી લેટર લખી અને ત્યારબાદ તેની સાથે અરજીપત્રક જોડી અને તે અરજીપત્રકમાં સક્ષમ સત્તાધીશે સહી કરવાની રહેશે। ત્યારબાદ ક્રમ નંબર 6 જોઈએ તો ઘર, દુકાન કે ફેક્ટરીની જે જગ્યા છે તે જગ્યાની વેરા પાવતીની નકલ રજૂ કરવાની રહેશે। ત્યારબાદ ક્રમ નંબર 7 છે કે બાજુવાળાના લાઇટ બિલની નકલ। તો તમે જે જગ્યાએ એટલે કે જે ઘર, દુકાન, મકાન કે ફેક્ટરીમાં આપનો ઔદ્યોગિક અથવા વાણિજ્ય હેતુ માટે ઉપયોગ કરવાનો હોય
તે જગ્યાની આજુબાજુમાં આવેલ કોઈ પણ આજુબાજુવાળાના લાઇટ બિલની નકલ પણ રજૂ કરવાની રહેશે. અને તમે જે જગ્યા માટે ઔદ્યોગિક કે વાણિજ્ય વીજ કનેક્શન મેળવવા માગતા હોય તે મિલકતમાં જો કોઈ સહભાગીદાર હોય તો તે તમામ સહભાગીદારનું રૂપિયા 300ના સ્ટેમ્પ ઉપરનું જે સોગંદનામું કરવાનું રહેશે અને તે સોગંદનામું સામેલ રાખવાનું રહેશે. તો આ સોગંદનામું એવા પ્રકારનું હોય છે કે જે અન્ય સહ હિસ્સેદારો કરી આપતા હોય છે અને તેમાં જણાવેલ હોય છે કે જે અરજદાર ભાઈ છે તેમના નામે આ મિલકત પર જે ઔદ્યોગિક કે વાણિજ્ય હેતુ માટે વીજ કનેક્શન આપવામાં આવે તો અમને કોઈ વાંધો નથી. તો આ પ્રમાણેનું જે સમગ્ર સોગંદનામું હોય છે તે સોગંદનામું કરી અને તેમાં નોટરીના સહી સિક્કા કરાવી અને તે અસલ સામેલ રાખવાનું હોય છે. ત્યાર પછી ક્રમ નંબર 9 જોઈએ. ભાગીદારી પેઢીના કિસ્સામાં અરજદારે ભાગીદારી ડીડ અને અરજદારને અરજીપત્રકમાં સહી કરવાનો તથા કરારનામામાં સહી કરવાનો અધિકાર આપતો પત્ર. એટલે કે જ્યારે ભાગીદારી પેઢીના કિસ્સામાં કોઈ અરજદાર હોય તો તેઓએ ભાગીદારી ડીડની નકલ રજૂ કરવાની રહેશે અને સાથોસાથ અરજીપત્રકમાં સહી કરવાની અને કરારનામામાં સહી કરવાનો જે અધિકાર આપ્યો હોય તે અધિકાર આપતો પત્ર પણ સામેલ રાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે ક્રમ નંબર 10 ઉપર વાત કરીએ કે જાહેર અને અથવા ખાનગી લિમિટેડ કંપનીના કિસ્સામાં. એટલે કે કોઈ જાહેર લિમિટેડ કંપની હોય અથવા તો ખાનગી લિમિટેડ કંપનીના કિસ્સામાં અરજદારે મેમોરેન્ડમ રજૂ કરવાનું રહેશે અને તે ઉપરાંત આર્ટિકલ ઓફ એસોસિએશન તથા સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન અને સાથોસાથ અરજદારને અરજીપત્રકમાં જે સહી કરવાનો અને કરારનામામાં સહી કરવાનો અધિકાર આપ્યો હોય તે અધિકાર આપતો પત્ર પણ રજૂ કરવાનો રહેશે. તો મિત્રો જાહેર કે ખાનગી લિમિટેડ કંપનીમાં આટલી વસ્તુ વધારાની રજૂ કરવાની રહેશે જેમાં મેમોરેન્ડમ છે, આર્ટિકલ ઓફ એસોસિએશન અને સર્ટિફિકેટ ઓફ ઇનકરપ્શન અને સાથોસાથ જે અરજદાર તરીકે હોય તેને જે અરજીપત્રક અને કરારનામામાં સહી કરવાનો અધિકાર આપ્યો હોય તેવો એક લેટર પણ રજૂ કરવાનો રહેશે. ત્યાર પછી ક્રમ નંબર 11 છે જે ખાસ કરી અને ઔદ્યોગિક ગ્રાહક માટે છે કે અધિકૃત ઔદ્યોગિક પરવાનો. એટલે કે જે તે ઉદ્યોગ માટેની જે પરવાનો મેળવેલો હોય તે પરવાનો રજૂ કરવાનો રહેશે જો લાગુ પડતું હોય તો. અને સાથોસાથ જે જમીનનો બિનખેતી હેતુ માટે વપરાશને અધિકૃત કરતો મંજૂરીપત્ર એટલે કે બિનખેતીનો હુકમ અને લેઆઉટ પ્લાન રજૂ કરવાનો રહેશે અથવા તો વીજ જોડાણ ચાલુ કર્યા પહેલાં બિનખેતીનું પ્રમાણપત્ર આપવાની બાહેંધરી અને બિનખેતી માટે જે અરજી કરેલી હોય તે અરજીની નકલ રજૂ કરી શકશે. એટલે કે જો તમારો બિનખેતીનો હુકમ આવ્યો ન હોય, તમે માત્ર બિનખેતી માટે અરજી કરેલી હોય તો બિનખેતી પ્રમાણપત્ર રજૂ કરવા માટેની બાહેંધરી અને બિનખેતી માટે જે અરજી કરેલી હોય તેની ઓછી કોપી રજૂ કરવાની રહેશે. તે ઉપરાંત મિત્રો ક્રમ નંબર 12 જોઈએ તો જે ઔદ્યોગિક હેતુ માટેના ગ્રાહકો હોય તેમને લાગુ પડે છે કે નવા ઔદ્યોગિક જોડાણ અથવા તો લોડ વધારો માંગવામાં આવે છે ત્યારે તેવા કિસ્સામાં જે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે તેના સક્ષમ સત્તાધિકારી પાસેથી ના વાંધા પ્રમાણપત્ર મેળવવાનું હોય છે અને તે ના વાંધા પ્રમાણપત્ર વીજ કનેક્શન લેવા માટે રજૂ કરવું પડે છે. આ ઉપરાંત વધારાના ડોક્યુમેન્ટમાં આપણે જોઈએ તો ક્રમ નંબર 13 તો કેટલીક વીજ કંપની દ્વારા જો અરજદારના નામે કોઈ સ્થાવર મિલકત ન હોય અને તે ભાડાપટ્ટે મિલકત રાખી અને કોઈ ઔદ્યોગિક કે વાણિજ્ય હેતુ માટે ઉપયોગ કરવા માંગતા હોય તો તેમના પાસે સ્થાવર મિલકત ન હોય તો તે કરારનામાની મુદત સુધીની જે મિનિમમ ચાર્જની રકમ થાય છે તે રકમ ડિપોઝિટ તરીકે ભરવા સંમત છે તેવું એક સંમતિપત્રક માંગવામાં આવે છે અને કેટલીક વીજ કંપનીઓ દ્વારા અરજદાર પાસેથી તેઓની ઉંમરનો દાખલો પણ માંગવામાં આવે છે. તો મિત્રો આમ આટલા ડોક્યુમેન્ટની જે ઔદ્યોગિક અથવા તો વાણિજ્ય હેતુ માટે જરૂરિયાત પડે છે. તે ઉપરાંત આપણે મિત્રો ખાસ કરી અને જોઈએ તો ઘણા લોકો જે અનાજ દળવાની ઘંટી ચાલુ કરતા હોય છે તો ત્યારે તે લોકોને વીજ કનેક્શન લેવામાં તકલીફ પડતી હોય છે. તો મિત્રો તેવા લોકોને જો દુકાન કે મકાન પોતાનું માલિકીનું હોય તો તેના જે કંઈ આધાર પુરાવા હોય, દસ્તાવેજ હોય, 8 હોય, 2 નંબર હોય તે રજૂ કરવાનું હોય છે અને જો તે ભાડાના મકાન કે દુકાનમાં આ ધંધો ચાલુ કરવા માગતા હોય તો તેઓએ ભાડા કરાર
અને સાથોસાથ જે મિલકતના માલિક છે તેઓને આ વીજ કનેક્શન આપવામાં આવે તો કોઈ વાંધો નથી તેવું એક ના વાંધા પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું હોય છે। તો આશા રાખું કે ઔદ્યોગિક અને વાણિજ્ય હેતુ માટે જે વીજ કનેક્શન લેવા બાબતે આપના જે મૂંઝવતા તમામ પ્રશ્નોનો ઉકેલ મળી ગયો હશે અને આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને પસંદ આવશે। તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે અને સગા સંબંધી સ્નેહીઓ સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા લઉં। જય હિન્દ, વંદે માતરમ।